હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એક હેલ્ધી રેસીપી ડ્રાય ફ્રૂટના લાડુ. આ લાડુ તમે બનાવી અને બાળકોને રોજે ખવડાવી દેશો તો બાળકોની યાદશક્તિમાં ખૂબ જ વધારો થશે અને સાથે સાથે એની ફિઝિકલ હેલ્થમાં પણ ખૂબ જ વધારો થશે. વિટામિનથી ભરપૂર છે આ લાડુ. તો ફ્રેન્ડ્સ, આ લાડુ તમે શિયાળાની અંદર એક વખત બનાવી અને બાળકોને રોજ એક લાડુ જરૂરથી ખવડાવજો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અને હા ફ્રેન્ડ્સ, રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે રહેલા સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી દેજો, જેથી તમને મારા નવા વિડીયોના નોટિફિકેશન મળી જાય અને સાથે રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો. તો ડ્રાય ફ્રૂટના લડ્ડુ બનાવવા માટે મેં બધા ડ્રાય ફ્રૂટ આ રીતે કટ કરીને અડધી વાટકી લઈ લીધા છે. તો ડ્રાય ફ્રૂટમાં મેં કાજુ, બદામ, કિશમિશ, અંજીર, પિસ્તા અને અખરોટ લીધેલા છે. તમે ડ્રાય ફ્રૂટ થોડા ઓછા વધતા પણ કરી શકો છો તમારી રીતે. આ રીતે બધા ડ્રાય ફ્રૂટ આપણે કટ કરી લેવાના છે. તમે મિક્સરમાં અને અધકચરા ક્રશ કરીને પણ લઈ શકો છો, પણ મેં ચપ્પુથી કટ કરી. અને સાથે જ મેં 1 વાટકી ખજૂર, 2 થી 3 ચમચી મેલન સીડ અને અડધી વાટકી ટોપરાનું ખમણ લીધેલું છે. અને આ બધી જ વસ્તુ વિટામિન, પ્રોટીન અને મિનરલ્સથી ભરપૂર છે. હવે મેં અહીંયા એક પેન લઈ લીધી છે. તો પેનની અંદર હું અહીંયા થોડું એવું ઘી એડ કરી દઈશ. તો અહીંયા 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું મેં ઘી એડ કરેલું છે. અને ઘી ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર જે બદામ કટ કરીને રાખી હતી એને પહેલાં રોસ્ટ કરી લઈશું. બદામને થોડો ટાઈમ લાગશે રોસ્ટ કરવા માટે, તો એને એકદમ લો ફ્લેમ ઉપર આપણે એને રોસ્ટ કરવાની છે. તો આ રીતે બદામને આપણે 1 મિનિટ માટે લો ફ્લેમ ઉપર રોસ્ટ કરી લઈશું. હવે એની અંદર આપણે કાજુ એડ કરી દઈશું, આ રીતે કટ કરેલા જે રાખ્યા હતા એને. અને સાથે અહીં અખરોટ અને પિસ્તાને પણ હું એડ કરી દઈશ. હવે એને પણ આપણે 1 મિનિટ માટે રોસ્ટ કરી લઈશું આ રીતે. ફ્રેન્ડ્સ, આ બધી વસ્તુ શેકતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ ક્યારેય હાઈ નથી રાખવાની. એકદમ લો ફ્લેમ ઉપર આ બધી વસ્તુને આપણે રોસ્ટ કરી લેવાની છે. તો હવે આપણે બાકીની જે વસ્તુ છે એને પણ એડ કરી દઈશું. તો ટોપરાનું ખમણ એડ કરી દીધું છે, મેલન સીડ અને જે કિસમિસ હતી એને પણ આપણે એડ કરી દઈશું. હવે એને પણ થોડી વાર માટે આ રીતે રોસ્ટ કરી લેવાના છે. તો આ બધી વસ્તુ સરસ રીતે રોસ્ટ થઈ ગઈ છે અને સુગંધ પણ સરસ આવે છે. તો હવે આ પેનને આપણે સાઈડમાં રાખી દઈશું, ગેસની ફ્લેમને ઓફ કરીને. હવે અહીંયા મેં બીજી એક પેન લઈ લીધી છે, એની અંદર પણ આપણે થોડું ઘી એડ કરી દઈશું. હવે ઘી મેલ્ટ થઈ જાય એટલે આપણે જે અંજીર રાખ્યા હતા કટ કરીને એને એડ કરી દેવાના છે. અંજીરને આપણે મિક્સીની અંદર ક્રશ કરવાના છે. તો આ રીતે રોસ્ટ કરીને આપણે ક્રશ કરીશું, કારણ કે અંજીર થોડા હાર્ડ હોય છે તો મિક્સીમાં ક્રશ નહીં થાય. તો આ રીતે રોસ્ટ કરીશું તો એકદમ સોફ્ટ થઈ જશે અને સરસ રીતે આપણે ક્રશ કરી શકીશું. તો અંજીર અહીંયા સોફ્ટ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને એ જ પેન આપણે એ રીતે રહેવા દઈશું. અને અંજીરને બે બહાર લઈ લીધા છે. હવે જે ખજૂર આપણે રાખ્યો હતો એને આ રીતે મિક્સર જારમાં લઈ લઈશું અને થોડો એવો મિક્સરમાં ચલાવી લઈશું. તો અહીંયા આપણે ખજૂરને થોડો આ રીતે ક્રશ કરી લીધો છે. હવે એને એક વાટકીની અંદર લઈ લઈશું. હવે જે અંજીર આપણે રોસ્ટ કરીને રાખ્યા હતા એને પણ મિક્સીમાં આ રીતે ક્રશ કરી લેવાના છે. હવે જે પેનમાં આપણે અંજીર શેક્યા હતા એમાં જ આપણે ખજૂર એડ કરી દઈશું. ખજૂરને આ રીતે ઘીની અંદર થોડો સાતળી લઈશું. ખજૂર થોડો સ્ટીકી હોય છે તો સાતળવામાં થોડી તકલીફ થશે આ રીતે. તો અહીંયા ખજૂર આપણો સરસ રીતે સતળાઈ ગયો છે. હવે જે આપણે ડ્રાય ફ્રૂટ શેકીને રાખ્યા હતા એની અંદર ખજૂર અને અંજીરને એડ કરી દેવાના છે. તો આ રીતે અંજીરને પણ એડ કરી દીધા છે. હવે બધી વસ્તુને સરખી રીતે આ રીતે મિક્સ કરી લઈશું. તો
આ રીતે મિક્સ કરી દીધા પછી હવે એને આપણે થોડું ઠંડુ થવા દઈશું, પછી જ આપણે એના લાડુ વાળીશું. તો અહીંયા બધું મિક્સર ઠંડુ થઈ ગયું છે. હવે આ રીતે હાથથી આપણે લાડુ વાળી લેવાના છે, એકદમ સહેલાઈથી વળી જશે. તમે જોઈ શકો છો આ રીતે બધા જ લાડુ આપણે વાળી લઈશું. તો ફ્રેન્ડ્સ અહીંયા લાડુ આપણા બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો ખૂબ જ આરામથી બની ગયા છે. બનાવતા ખૂબ જ ઓછો સમય લાગ્યો છે. બાળકોને જોતાં જ ખાવાનું મન થઈ જશે અને વિટામિનથી ભરપૂર છે, ખૂબ જ હેલ્ધી છે. તો ફ્રેન્ડ્સ તમે કમેન્ટ કરીને મને જરૂરથી બતાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે, અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. થેન્ક યુ, બાય બાય.